હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ સેન્ડવિચ ઢોકળા, જેના માટે આ ઝીણો રવો લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું, દહીં, જરૂર પ્રમાણે પાણી ઉમેરીને ખીરું તૈયાર કરીશું. હલાવી લઈશું. આવી રીતે ખીરું તૈયાર કરવાનું છે. હવે આપણે તેને 10 થી 15 મિનિટ માટે ઢાંકીને સાઈડ પર રહેવા દઈશું, એને રેસ્ટ આપીશું. તે દરમિયાન આપણે એક ચટણી તૈયાર કરી લઈએ, જેના માટે કોથમીર, જીરું, સિંગદાણા, લસણ, લીલા મરચાં, ખાંડ, લીંબુનો રસ, જરૂર પૂરતું પાણી ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને ચટણી તૈયાર કરીશું. હવે આપણે 10 થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખીરાને ચેક કરી લઈશું અને તેની અંદર આદુ મરચાં નાખી અને હલાવી લઈશું. હવે જરૂર પૂરતું પાણી ઉમેરીને ખીરું ચેક કરી લઈશું. આ કન્સિસ્ટન્સી ખીરું જોઈએ છે, એટલે આ પ્રમાણે ખીરું આપણે રાખ્યું છે. હવે ખીરાને 3 ભાગમાં ડિવાઈડ કરી લઈશું. આ પહેલો ભાગ છે. આ વચ્ચેનો ભાગ, જેમાં ચટણી આપણે નાખીશું, એનું પ્રમાણ થોડું ઓછું લેવાનું છે ખીરાનું. હવે એને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે તેમાં ચટણી નાખી અને સાઈડ પર મૂકી દઈશું. આવી રીતે ગ્રીન કલર ખીરાનો તૈયાર થઈ ગયો છે. હવે જે પહેલો ભાગ હતો તેમાં ઈનો ફ્રૂટ સોલ્ટ નાખી અને આપણે હલાવી લઈશું. હવે એક ઢોકળિયાને પાણી ઉમેરી અને થાળીને તેલથી ગ્રીસ કરીને તૈયાર રાખી હતી, તેમાં ખીરું પાથરીને ઢોકળાને ચડવા માટે મૂકી દઈશું. એક લેયર તૈયાર કરી લઈશું. હવે આ સેકન્ડ લેયર માટે જે ગ્રીન કલરનું ખીરું તૈયાર કર્યું હતું, એની અંદર ઈનો ફ્રૂટ સોલ્ટ નાખી અને સેકન્ડ લેયર પાથરી દઈશું અને ચડવા માટે તેને 5 થી 7 મિનિટ માટે ચડવા દઈશું. હવે થર્ડ લેયરમાં પણ ઈનો ફ્રૂટ સોલ્ટ નાખી અને હલાવી લઈશું. અને ત્રીજું લેયર પાથરી દઈશું અને 5 થી 7 મિનિટ માટે તેને ચડવા દઈશું. સાત મિનિટ પછી આપણે તેને ચેક કરી લઈશું. હવે આપણા ઢોકળા ચડીને તૈયાર છે. હવે આપણે ઢાંકીને 5 મિનિટ માટે તેને સિજવા દઈશું. સિજાઈને આપણે તૈયાર છે ઢોકળા એક પ્લેટમાં
એને કાઢી લઈશું અને તેને શેપમાં કટ કરી લઈશું. તો આ રીતે એકદમ સરસ આપણા સેન્ડવિચ ઢોકળા તૈયાર થયા છે. હવે આપણે તેનો એક વઘાર તૈયાર કરી લઈશું. તો એક વઘારિયામાં શીંગ તેલ મૂક્યું છે. એની અંદર રાઈ, હિંગ, લીલા મરચાં, મીઠા લીમડાના પાન અને તલ ઉમેરીશું અને વઘારને ઢોકળા ઉપર પાથરી દઈશું. તો આ રીતે આપણા ઇન્સ્ટન્ટ સેન્ડવિચ ઢોકળા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.